નમસ્કાર મિત્રો, હું હર્ષ મીરાણી આપ બધાનું મારી આ યુટ્યુબ ચેનલ શ્રીનાથજી કમ્પ્યુટર્સમાં હાર્દિક સ્વાગત કરું છું। આજના આ વિડીયોમાં આપણે વાત કરશું જીએસટીની ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ। તો જીએસટી છે એ ઇનડાયરેક્ટ ટેક્સ છે। ઇનડાયરેક્ટ ટેક્સનો મિનિંગ થાય કે ભાઈ કોઈ મીડિયેટર થ્રુ તમે ગવર્મેન્ટને ટેક્સ આપો છો, એટલે કે ભાઈ ડાયરેક્ટ તમે ગવર્મેન્ટને ટેક્સ આપતા નથી। કોઈ વચ્ચેલો વ્યક્તિ છે એટલે કે ભાઈ મીડિયેટર છે, તે મીડિયેટર કોઈ બી હોઈ શકે, કોઈ પણ વેપારી પણ હોઈ શકે। એ વેપારી થ્રુ તમે ગવર્મેન્ટને શું કરો છો? ટેક્સ આપો છો। એનો મતલબ થશે ઇનડાયરેક્ટ ટેક્સ। તો ઇનડાયરેક્ટ ટેક્સ છે એ જીએસટી જે ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ। તો નામમાં જ છે ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ, એટલે કે માલ અને સેવા ઉપર લાગતો આ ટેક્સ છે જીએસટી। 1 જુલાઈ 2017થી આ કાયદો લાગુ થયો છે ભારતમાં। એ પહેલાં નાના મોટા ઘણા ટેક્સીસ હતા ઇનડાયરેક્ટ। વેટ હતો, સર્વિસ ટેક્સ હતો, સેલ્સ ટેક્સ હતો, એક્સાઇઝ હતી, આવા ઘણા નાના મોટા ટેક્સીસ હતા। આ બધા જ ટેક્સ રદ થઈ ગયા અને એક ટેક્સ આવ્યો જીએસટી। ઓકે, જીએસટીમાં રજિસ્ટર કરવું હશે તો સૌથી પહેલાં તો જીએસટીનો રજિસ્ટ્રેશન નંબર અપ્લાય કરવો પડશે। રેડી? હવે ક્યારે જીએસટી નંબર માટે અપ્લાય થઈ શકે? તો ગવર્મેન્ટે બધા જ વેપારીને જીએસટીમાં ઇન્ક્લુડ કર્યા નથી। એના માટે લિમિટ રાખેલી છે, ટર્નઓવર લિમિટ છે। ગુજરાતમાં આ ટર્નઓવર લિમિટ છે 20 લાખ, કે આપણે આખા વર્ષનું ટર્નઓવર 20 લાખ કરતાં વધી જાય છે ત્યારે જ તમારે જીએસટી નંબર માટે એપ્લાય કરવાનું છે। જો 20 લાખ કરતાં ટર્નઓવર ઓછું છે તો તમે જીએસટી વગર પણ બિઝનેસ ચલાવી શકો છો। રેડી? તો સૌથી પહેલાં તો જીએસટી નંબર માટે અપ્લાય કરવાનું થશે। હવે જ્યારે તમે જીએસટી નંબર માટે અપ્લાય કરશો તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આમાં 2 સ્કીમ રાખેલી છે જીએસટીમાં। પહેલી સ્કીમ રેગ્યુલર સ્કીમ છે, જ્યારે બીજી કમ્પોઝિશન સ્કીમ છે। હવે આ 2 સ્કીમ છે શું, કેવા શું માગે છે અને કયા વેપારીને કઈ સ્કીમ લાગુ પડશે, આજના આ વિડીયોમાં આ જ જાણવાનું છે। પહેલાં તો વાત કરી કમ્પોઝિશન સ્કીમની। કમ્પોઝિશન સ્કીમને અત્યારે માર્કેટમાં લમસમ સ્કીમ પણ કહેવામાં આવે છે। આ સ્કીમમાં આવવું હોય એટલે કે ભાઈ કમ્પોઝિશન સ્કીમમાં તમારે રજિસ્ટર કરવું છે તો એની અમુક શરતો છે, જેમાંની એક પહેલી શરત છે તમારું આખા વર્ષનું ટર્નઓવર 1.5 કરોડ કરતાં વધારે હોવું જોઈએ નહીં। આ કમ્પોઝિશન સ્કીમમાં આવવા માટેની પહેલી શરત છે। બીજી શરત રાજ્યની બહાર, એટલે કે ભાઈ તમે જે રાજ્યમાં બિઝનેસ કરો છો એ રાજ્યની બહાર તમે માલની ખરીદી અથવા તો માલનું વેચાણ કરતા હોવા જોઈએ નહીં। આ એની બીજી શરત છે। પછી તો કે ભાઈ તમે કોઈ પણ પ્રકારના કસ્ટમર પાસેથી ટેક્સ કલેક્ટ કરી શકશો નહીં, એટલે કે ભાઈ જીએસટી કલેક્ટ કરી શકશો નહીં। આ એની ત્રીજી શરત છે। અને ચોથી શરત કે ભાઈ ટોટલ સેલ્સનો 1% જીએસટી તમારે સરકારને ચૂકવવાનો થશે, એટલે કે ભાઈ તમે ટોટલ જેટલું પણ સેલ્સ કરો છો એ સેલ્સનો 1% એટલે કે 1% સરકારને જીએસટી પેટે ચૂકવવાનો થશે। રેગ્યુલર સ્કીમ આનાથી ઊંધી છે, એટલે કે ભાઈ ઉલટી છે। રેગ્યુલર સ્કીમમાં શું છે તો કે ભાઈ તમે કસ્ટમર પાસેથી ટેક્સ કલેક્ટ કરી શકો છો, એની સત્તા છે તમને, પ્લસ 1.5 કરોડનું ટર્નઓવર લિમિટ આમાં ક્યાંય આવતી નથી। પછી તો કે ભાઈ તમે રાજ્યની બહાર માલની ખરીદી અથવા તો માલનું વેચાણ કરી શકો છો, એમાં કોઈ પણ પ્રકારની પાબંદી નથી। પછી રેગ્યુલર સ્કીમનો એક મુખ્ય ફાયદો એ છે કે ભાઈ તમે ખરીદીમાં જે ટેક્સ ભરો છો એ ટેક્સ વેચાણમાં ઉઘરાવશો એ ટેક્સ સામે બાદ મળી જશે, એટલે કે ભાઈ ખરીદીમાં તમે જેટલો ટેક્સ ભર્યો છે એ ટેક્સ તમને પાછો મળી જશે અને બાકી વધેલો ટેક્સ છે એ જ તમારે સરકારને જીએસટી પેટે ચૂકવવાનો થશે। કમ્પોઝિશન સ્કીમમાં ઊંધું હતું કે ભાઈ ટોટલ વેચાણનો 1% ટેક્સ ભરવાનો થતો હતો, જ્યારે રેગ્યુલર સ્કીમમાં ખરીદીમાં ભરી દીધો છે એ પહેલાં જ સરકારને મળી ગયો, હવે એ ટેક્સ બાદ કરી નાખવાનો, એટલે કે ભાઈ પાછો લઈ લેવાનો। હવે જે બાકી વધે છે એ જ ટેક્સ તમારે સરકારને જીએસટી પેટે ચૂકવવાનો થશે। આ વસ્તુ થઈ રેગ્યુલર સ્કીમની। ઓલી પહેલાં જે સમજ્યા એ કમ્પોઝિશન સ્કીમ હતી। આજે જ કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી તથા એડમિશન માટે મુલાકાત લો શ્રીનાથજી કમ્પ્યુટર્સ એન્ડ એજ્યુકેશન સેન્ટર, આરએમસી કોમ્પ્લેક્સ, જલજીતોલની સામે, આનંદનગર મેઇન રોડ, રાજકોટ। કોન્ટેક્ટ નંબર 84694077